Hello friends, welcome to my YouTube channel DTPARMAR Gujarat. So friends, today we are going to learn a new lesson from standard 10 English textbook. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 અંગ્રેજી પાઠ્યપુસ્તકની અંદર એક નવા જ યુનિટનું નવા જ પાઠનો અભ્યાસ આપણે કરવાના છીએ. Before we start a new lesson from this textbook, standard 10 English textbook, I would like to show you some photographs. Let's watch them. This is a photographs of a mother and her child. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે આ ફોટોગ્રાફ જોઈ શકો છો તેમાં તમને જોવા મળે છે કે એક માતા છે અને તેની સાથે તેની ગોદમાં તેનું એક નાનકડું એવું એક બાળક છે. માતાની ગોદમાં નાનકડું બાળક, આવો ફોટો તમને જોવા મળે છે, જેની અંદર ફોટોગ્રાફ્સની અંદર તમને જે લખાણ જે છે લખાણ પણ તમને જોવા મળે છે, જેમાં લખેલું છે અ મધર ઇઝ સમવન who dreams great dreams for you. એક માતા એક એવી વ્યક્તિ છે who dreams કે જે સ્વપ્નાઓ નિહાળે છે. ગ્રેટ ડ્રીમ્સ કેવા મોટા મોટા સપનાઓ નિહાળે છે. કોના માટે? તો કે ફોર યુ એટલે કે તમારા માટે, એટલે કે નાનકડા બાળક માટે, એટલે કે આપણા સૌ કોઈ માટે. બટ then she lets you chase the dreams you have for yourself. પરંતુ પછી તમે જે કંઈ પણ સપનાઓ જોયા હોય છે એ સપનાને સાકાર કરવા માટે તે તમને પરવાનગી પણ આપી દે છે. એટલે કે તમારા માટે તો એ માતા મોટા મોટા સ્વપ્નાઓ નિહાળે છે, પરંતુ તમારા જે કંઈ સ્વપ્નાઓ હોય એ સ્વપ્નને સાકાર કરવા માટે પણ તમને પરવાનગી આપી દે છે. અને પોતાના સ્વપ્નાઓ જે કંઈ પણ છે એને પછી સાકાર કરવાના પ્રયત્નો કરતી નથી, પરંતુ તમારા સ્વપ્ના એ એના પોતાના સ્વપ્નાઓ છે. એન્ડ લવ યુ જસ્ટ ધ સેમ, એન્ડ લવ યુ જસ્ટ ધ સેમ. અને તમારા જે કાંઈ પણ સપનાઓ જે છે એને પણ એ પોતે ચાહવા લાગે છે, એને જ પૂરા કરવાના પ્રયત્નો તે કરે છે. તો આવી રીતના જે માતા અને એક નાનકડા બાળકનો ફોટોગ્રાફ્સ જે છે એમાં સાથે સાથે માતા વિશે કેટલીક લાઇન્સ પણ અહીં લખવામાં આવેલી છે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અહીં પણ તમે જોઈ શકો છો કે માતા જે છે એની સાથે તેનું નાનકડું બાળક છે એવો તમને ફોટોગ્રાફ્સ જોવા મળશે. બાજુમાં જે માતા છે પોતાના બાળકને આવી રીતના બે હાથમાં રાખી અને આકાશની તરફ પોતે નિહાળતી હોય છે, એવું પણ એક તમને ફોટોગ્રાફ્સ જોવા મળે છે. તો અ મધર્સ લવ ઇઝ ધ હાર્ટ ઓફ ધ હોમ. તો એ માતાનો જે પ્રેમ જે છે એક ઘરનું હૃદય કહી શકાય. જેમ આપણે માણસ જે કંઈ પણ છે મનુષ્ય જે છે મનુષ્યની અંદર એ હૃદય જે છે એ હૃદયથી જ સર્વસ્વ ચાલે છે, એવી રીતના ઘરનું હૃદય એટલે આ માતાનો પ્રેમ. એની બાજુની અંદર પણ તમે જોઈ શકો છો કે બીજું પણ લખાણ માતા વિશે અહીં આપવામાં આવેલું છે. મધર ઇઝ ધ ઓનલી પર્સન. માતા એકમાત્ર એવી વ્યક્તિ છે who carries you 9 months in her belly, કે જે પોતાના પેટની અંદર તમને 9 મહિના સુધી સાચવીને રાખે છે. કોઈની તાકાત નથી કે પોતે 9 મહિના સુધી પોતાના પેટની અંદર એ ભાર સહન કરી શકે. એ એકમાત્ર માતા જ છે. 3 years in her arms, 3 વર્ષ સુધી પોતાના હાથમાં એને સાચવે છે. એન્ડ ફોર એવર ઇન હર હાર્ટ, અને પોતાના હૃદયમાં કાયમી માટે, પોતાના હૃદયમાં કાયમી ધોરણે કાયમી માટે એને સાચવીને રાખે છે. અને એકમાત્ર વ્યક્તિ એટલે એ મધર એટલે કે માતા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે માતા જે છે એ આજે તમે જોઈ શકો છો કે તમારા ઘરની અંદર જે માતા છે એ જે 4 સભ્યોનું કુટુંબ હોય, 5 સભ્યોનું કુટુંબ હોય કે 7 હોય કે 8 હોય કે જે સંયુક્ત કુટુંબ હોય તો મોટું કુટુંબ પણ હોઈ શકે. તો એ તમે જોઈ શકો છો ઘેર કે સૌથી વધારે જે કાર્ય છે, સૌથી વધારે કાર્ય તમારા ઘરમાં કોણ કરતું હોય છે? તો તરત જ તમે જવાબ આપશો કે સાહેબ અમે તો 7 વાગ્યે જાગીએ છીએ, 8 વાગ્યે જાગીએ છીએ, પરંતુ મારા મમ્મી જે છે 5 વાગ્યે જાગી જાય છે, 6 વાગ્યે જાગી જાય છે, અને 6 વાગ્યે જાગીને જ ઘરનું જે કંઈ પણ નાનું મોટું કાર્ય હોય બધું જ કાર્ય પોતે કરવાનું ચાલુ કરી દે છે. તો ઘરની અંદર સૌથી વધારે જો કોઈ કાર્ય જો કોઈના ભાગમાં આવતું હોય તો એ એના મમ્મીના ભાગમાં આવતું હોય છે. તો અહીં ભગવાન જે છે ભગવાન પણ પોતે કલ્પના કરશે કે આજે આ પૃથ્વી ઉપર જે માતાનો ઉત્તમ નમૂનો જે છે એ ખરેખર એનું જે સર્જન થયેલું છે, પરંતુ હજુ પણ એમાં કંઈક અંશે નાની મોટી કંઈક ખામી રહી ગઈ હોય એવું લાગે છે. કેમ?
તો કે માતાને કામનું ભારણ જ એટલું બધું વધારે હોય છે, તો હજુ પણ એ ભગવાન પોતે કલ્પના કરે છે કે માતાને 2 હાથ નહીં પણ 2 કરતાં વધારે હાથ હોવા જોઈએ, 2 આંખો નહીં પરંતુ 2 કરતાં વધારે આંખો હોવી જોઈએ. તો આવી રીતના ભગવાન જે છે એ પોતે એક કલ્પનાના કાલ્પનિક શક્તિને આધારે પોતે એક નવા જ નમૂનાનું માતાને એક નવા જ નમૂનાનું સર્જન કરવા માટે જઈ રહ્યા છે. તો એવો જ એક સરસ મજાનો યુનિટ એટલે ધોરણ 10 ઇંગ્લિશની અંદર યુનિટ નંબર 4 જેનું નામ છે અ વન્ડરફુલ ક્રિએશન, એક અદ્ભુત સર્જન, એના પાર્ટ 1 નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. સો ફ્રેન્ડ્સ, let's begin. The good Lord was extremely busy. The good Lord was extremely busy that day. તો કે ભગવાન એ દિવસે કામમાં અત્યંત વ્યસ્ત હતા. The good Lord was extremely busy મતલબ કે extremely busy અત્યંત વ્યસ્ત હોવું. કયા દિવસે? તો કે that day એટલે કે એ દિવસે. તો કે ભગવાન એ દિવસે કાર્યમાં અત્યંત વ્યસ્ત હતા. He was into his 6th day of overtime. તો કે તે પોતાના ઓવરટાઈમ એટલે કે જે નિશ્ચિત કરેલા કામના કલાકો હોય એના કરતાં પણ વધારે કાર્ય જે કાંઈ પણ કરીએ છીએ એને ઓવરટાઈમ કહેવાય ને ટૂંકમાં આપણે ઓટી એવું પણ કહીએ છીએ. માની લો કે કોઈ આજે કારખાનાની અંદર કોઈ કંપનીની અંદર કામ કરવા માટે જતા હોય છે તો 8 કલાક એને કામના કલાકો હોય છે, પરંતુ એવું લાગે કે કારખાનાના જે કોઈ પણ મેઇન વ્યક્તિ હોય એને થોડું પ્રોડક્શન વધારે કરવાનું હોય તો એ 8 કલાકને બદલે 2 કલાક વધારે મજદૂરોને રોકવાનું કહે છે, પરંતુ એ 2 કલાક એ શું કહી શકાય? એના માટે ઓવરટાઈમ કહી શકાય. 8 કલાકના એને જેટલા પણ એના નાણાં મળતા હોય એના કરતાં 2 કલાક એ ઓવરટાઈમ કરે છે, ઓવરટાઈમને એને વધારે પૈસા મળવા જોઈએ. પણ એ તો આ ભગવાન છે અને ભગવાન કામમાં વ્યસ્ત છે અને એ ઓવરટાઈમનો એમને 6થો દિવસ છે. He was into 6th day of overtime when he was working with full concentration. તો કે જ્યારે તેઓ પૂરેપૂરું ધ્યાન કેન્દ્રિત કરીને કામ કરી રહ્યા હતા. An angel appeared and commented. તો કે એક દેવદૂત પધાર્યા અને કહ્યું, એક કોમેન્ટ કરી દેવદૂતે પોતે કહ્યું. શું કહે છે? તો કે you are taking so much care for creating this creature. તો કે તમે આ પ્રાણીનું સર્જન કરવામાં અત્યંત વધારે પડતી કાળજી લઈ રહ્યા છો. આવું દેવદૂતે ભગવાનને કહ્યું. જોઈએ ભગવાન શું જવાબ આપે છે? તો કે ધેટ્સ ટ્રુ, સાચી વાત છે. ધેટ્સ ટ્રુ, ભગવાને પણ કહ્યું કે હા સાચી વાત છે. સેડ ધ લોર્ડ, ભગવાને કહ્યું. ડુ યુ વોન્ટ ટુ નો ધ ડિટેલ્સ? ડુ યુ વોન્ટ ટુ નો ધ ડિટેલ્સ? શું તમે વિગતો જાણવી છે? શું તમારે વિગતો જાણવી છે? ડુ યુ વોન્ટ ટુ નો ધ ડિટેલ્સ? શું તમે વિગતો જાણવા ઈચ્છો છો? આવો ભગવાને પેલા દેવદૂતને સવાલ કર્યો. તો કે હું જે પ્રાણીનું સર્જન કરી રહ્યો છું એની વિગતો તમારે જાણવાની ઈચ્છા છે. વોટ આર ધે? ધ એન્જલ વોઝ ક્યુરિયસ. વોટ આર ધે? શી વિગતો છે? ધ એન્જલ વોઝ ક્યુરિયસ. તો કે એ દેવદૂત આતુર હતા, એ વિગતો જાણવા માટે દેવદૂત આતુર હતા. જોઈએ હવે ભગવાન જે છે એ જે કંઈ પણ એક પ્રાણીના ઉત્તમ નમૂનાનું જે સર્જન કરી રહ્યા છે એની વિગતો ભગવાન પોતે હવે દેવદૂતને જણાવે છે. જે દેવદૂતને જણાવે છે અને આપણે પણ એ વિગતોને હવે સારી રીતે જાણવાની છે. જોઈએ તો કે ઓલ હર પાર્ટ શુડ બી મૂવેબલ. ઓલ હર પાર્ટ શુડ બી મૂવેબલ. તો કે તેણીના બધા જ ભાગ હલનચલન કરી શકીએ તેવા હોવા જોઈએ. હલનચલન, આપણે હાથ જે છે તો હલનચલન કરી શકીએ તો બધી જ બાજુએ પોતે હાથ હલનચલન કરી શકે તેવો હોવો જોઈએ. ટૂંકમાં બધા જ ભાગ જે છે તે હલનચલન કરી શકે. મૂવેબલ એટલે કે ખસેડી શકાય, હલનચલન કરી શકાય એવા એના દરેક ભાગ હોવા જોઈએ. એન્ડ રિપ્લેસેબલ ટુ, સૌથી મહત્વની બાબત આ છે, અને બદલાવી શકાય તેવા પણ હોવા જોઈએ. આપણે જાણીએ છીએ કે આજે કોઈ અકસ્માત થયો હોય અને એમાં હાથ જે છે આખો એ ગાડીના મોટા ટાયરની નીચે આવી ગયો હોય તો હાથ કાપી નાખવાની પરિસ્થિતિ આવી પડી હોય તો હવે બીજો હાથ ત્યાં આવી શકશે નહીં. પરંતુ ભગવાન પોતે કલ્પના એવી કરે છે કે એના દરેકે દરેક ભાગ એ બદલાવી શકાય તેવા હોવો જોઈએ, હલનચલન કરી શકે તેવા હોવો જોઈએ.
એન્ડ રિપ્લેસેબલ ટુ અને બદલાવી શકાય તેવા પણ હોવા જોઈએ. હલનચલન કરી શકે તેવા તો હોવા જ જોઈએ, એટલે કે મૂવેબલ. એન્ડ રિપ્લેસેબલ ટુ અને બદલાવી શકાય તેવા પણ હોવા જોઈએ. પછી આ હાથમાં કોઈ તકલીફ આવે તો એને કાઢી નાખવાનો, એની જગ્યાએ બીજો હાથ ફિટ કરી દેવાનો થશે, તો આને રિપ્લેસેબલ તમે કહી શકો. એવી જ રીતના તમારા ડાબા પગને કોઈ તકલીફ થઈ તો એને દૂર કરી દેવાનો અને એની જગ્યાએ બીજો પગ ફિટ કરી દેવાનો થશે, તો આને તમે રિપ્લેસેબલ તમે એને કહી શકો છો. જોઈએ આગળ તો કે સી હેઝ અ લેપ, તેણીને એક ખોળો પણ હશે. ધેટ ડિસએપિયર્સ વેન સી સ્ટેન્ડ્સ અપ, તો કે જ્યારે તેણી ઊભી થાય છે ત્યારે તે ખોળો અદૃશ્ય થઈ જશે. માતાનો ખોળો તો એ જ્યારે પોતે ઊભી થાય છે ત્યારે ખોળો અદૃશ્ય થઈ જશે. આઈ હેવ ટુ એન્ડો હર વિથ અ કિસ, તો કે મારે તેણીને એક ચુંબન પણ આપવાનું છે. જે માતા જે છે, માતાને મારે એક એવું ચુંબન પણ આપવાનું છે. ધેટ કેન ક્યોર એવરીથિંગ, કે જે દરેકે દરેક બાબતને સાજા કરી શકે. ધેટ કેન ક્યોર એવરીથિંગ ફ્રોમ એ બ્રોકન લેગ ટુ એ બ્રોકન હાર્ટ, કે જે ભાંગેલા પગથી લઈને ભગ્ન હૃદય સુધી દરેકે દરેક વસ્તુને પોતે ઉપચાર કરી શકે એવું મારે એક માતાને ચુંબન પણ આપવાનું છે. મોરેવર, વધુમાં, સી હેઝ ટુ હેવ 6 pairs ઓફ હેન્ડ, 6 pairs ઓફ હેન્ડ્સ, વધુમાં તેણીને 6 જોડ, કેટલી જોડ? 6 pairs ઓફ હેન્ડ્સ, તો કે હાથની 6 જોડ પણ હોવી જોઈએ. આ એક જોડ, 2 હાથ એટલે કે એક જોડ. તો માતાને જે ટૂંકમાં જે નમૂનાનું જે સર્જન થઈ રહ્યું છે એમાં કેટલા હાથ હશે? તો કે આવી 6 જોડ, એટલે કે ટોટલ 12 હાથ હશે. કારણ કે 2 હાથ ઓછા પડે છે, 2 હાથ ઓછા પડે છે. આજે 2 હાથે પૂરેપૂરું કાર્ય કરી શકાતું નથી, કારણ કે ઘરના દરેકે દરેક સભ્યોનું જે કંઈ પણ કાર્ય છે આજે માતા કરે છે, સૌથી વધારે કાર્ય કરે છે. એટલા માટે ભગવાનને એવું લાગે છે કે હવે એ જે કાલ્પનિક, જે પોતે કલ્પનાના જે ઘોડાઓ જે દોડાવે છે એના દ્વારા જે માતાનું જે સર્જન થઈ રહ્યું છે એમાં 6 જોડ તો હાથ પોતે એ કહે છે કે હોવા જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ તો કે શી મસ્ટ બી એબલ ટુ રન ઓન એની ફૂડ અવેલેબલ, પ્રાપ્ય એવા કોઈ પણ ખોરાક પર તે નભી શકે તેમ હોવું જ જોઈએ. રીંગણા હોય તો ચાલે, બટેટા હોય તો પણ ચાલે, કોબીજ હોય તો પણ ચાલે. પ્રાપ્ય એ કોઈ પણ ખોરાક પર નભવાની ક્ષમતા આ જે નમૂનાનું સર્જન થઈ રહ્યું છે તેની હોવી જોઈએ. જ્યારે આજકાલ તમે જોઈ શકો છો કે નહીં, સાંજ પડે તો પાણીપુરી તો ખાવા જોશે જ, પાણીપુરી નહીં હોય તો ઊંઘ આવશે નહીં. એવી રીતના પાણીપુરી હોય કે પીઝા હોય કે અલગ અલગ ઘણી બધી આઈટમ તમે જોઈ શકો છો કે આજે સાંજ પડે ને લારીઓ જે હોય છે બજારની અંદર, લારીએ લોકો ઊભા હોય છે. પણ ભગવાનની કલ્પના એવી છે કે પ્રાપ્ય કોઈ પણ ખોરાક ઉપર નભવાની ક્ષમતા એનામાં હોવી જોઈએ. એન્ડ શુડ હેવ 3 pairs ઓફ આઈસ, અને આંખોની 3 જોડ હોવી જોઈએ. મતલબ કે એક જોડ એટલે 2 આંખો, તો 3 જોડ આંખોની હોવી જોઈએ. મતલબ કે 6 આંખો પણ એ ધરાવતી હોવી જોઈએ. આજે બાળકો પોતે શું કરે છે, માતા એનું ધ્યાન આપી શકતી નથી, કારણ કે કાર્યના બોજ હેઠળ દબાઈ ગયેલી હોય છે. એટલે ભગવાનને પણ એવું લાગે છે કે એ માતાને આંખોની 1 જોડ નહીં પરંતુ 1 કરતાં વધારે એટલે કે 3 જોડ હોવી જોઈએ, જેથી કરીને પોતાના બાળકનું એ પોતે ધ્યાન રાખી શકે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, The angel shook his head slowly and said, તો કે દેવદૂતે ધીમેથી પોતાનું માથું હલાવ્યું. એન્ડ સેડ, અને કહ્યું, a mighty impossible task, a mighty impossible task, ખૂબ જ અશક્ય કાર્ય કહી શકાય. mighty impossible task, અશક્ય કાર્ય, ખૂબ જ અશક્ય કાર્ય છે. આંખની 3 જોડ, હાથની 6 જોડ, બધા જ જે કાંઈ પણ અંગ છે એ રિપ્લેસેબલ, બદલાવી શકાય તેવા હોવા જોઈએ, હલનચલન કરી શકે તેવા હોવા જોઈએ. અને તમે આ જે કાર્ય કરો છો ઓવર ટાઈમનો 6થો દિવસે ખૂબ જ કાર્ય કરી રહ્યા છો. આઈ સપોઝ, મને એવું લાગે છે, દેવદૂત કહે છે કે ખૂબ જ અશક્ય કાર્ય આને કહી શકાય એવું હું માનું છું. 6 pairs ઓફ હેન્ડ્સ, હાથની 6 જોડ, નો વે, અસંભવ. શું કહે છે? નો વે, અસંભવ, આ શક્ય બની શકે તેમ છે નહીં. તો હવે જોઈએ ભગવાન શું જવાબ આપે છે. જે દેવદૂત છે એ તો નેગેટિવ જવાબ આપે છે, પરંતુ ભગવાન શું જવાબ આપે છે
નો, ના, ધીઝ હેન્ડ્સ આર નોટ અ પ્રોબ્લેમ ફોર મી. ના, આ હાથ એ મારા માટે સમસ્યારૂપ નથી. હાથની 6 જોડ જે છે એ મારા માટે સમસ્યારૂપ નથી. ઇટ ઇઝ ધ 3 pairs of eyes that the mothers have to have. Lord looked puzzled. તો કે ઇટ ઇઝ ધ 3 pairs of eyes that the mothers have to have. આંખોની 3 જોડ, સમસ્યા એ છે આંખોની 3 જોડ એ સમસ્યા છે કે જે માતાને હોવી જોઈએ. આંખોની 3 જોડ કે જે માતાને હોવી જોઈએ તે સમસ્યા છે. બાકી હાથની 6 જોડ એ મારા માટે સમસ્યા રૂપ નથી, પરંતુ આંખોની 3 જોડ એ મારા માટે સમસ્યા છે. Lord looked puzzled. ભગવાન મૂંઝાયેલા દેખાયા. ભગવાન પણ મૂંઝાઈ જાય છે, જો તમે અહીં જોઈ શકો છો, કારણ કે એના માટે હાથની 6 જોડે કોઈ સમસ્યા નથી, પરંતુ આંખોની 3 જોડ એ એમના માટે સમસ્યા રૂપ છે. જોઈએ આગળ શું થાય છે. ઓહો, so you are creating a standard model of a mother. દેવદૂત જણાવે છે, અરે તો તમે માતાના એક ઉત્તમ નમૂનાનું સર્જન કરી રહ્યા છો એમ ને. Oh, so you are creating a standard model of a mother. તો તમે માતાના એક ઉત્તમ નમૂનાનું સર્જન કરી રહ્યા છો. But 3 pairs of eyes, પરંતુ આંખની 3 જોડ. What for? શેના માટે? શેના માટે આંખની 3 જોડ? The angel got interested. તો કે દેવદૂતને તેમાં રસ પડવા લાગ્યો. જો દેવદૂતને રસ પડવા લાગ્યો એ પણ આશ્ચર્ય સાથે કહે છે, 3 pairs of eyes, આંખની 3 જોડ. વોટ ફોર? શેના માટે? શેના માટે આંખની 3 જોડ જોઈએ છે એ ભગવાન જવાબ આપશે, પરંતુ એ જવાબ તમારે જાણવા માટે તમારે યુનિટ નંબર 4 એ વન્ડરફુલ ક્રિએશન, એક અદ્ભુત સર્જન, એના પાર્ટ 2ની રાહ જોવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં સુધી અભ્યાસ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો મારો આ જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી અને શેર કરજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશન્સ તમને સૌથી પ્રથમ મળતા રહે.